મારા ચેહરભાઈના ગોગાના મારા મુંબઈ શિકોતર ચોકડી વિહત નરડી જવુના રોમ ખમા કે બુનબુન વાયડ તીરાના ધુના પાટની મુ શિવા જવાની અમીર વિહાની ચેહર દરેકને ખમા કુસુ ભાઈ મડી આવનાર જનાર ઉઠનાર બહેનાર એ દરેકની લાજ ઇજ્જત આબરૂ મારો ભગવાન મારો પરમાત્મા રાખશે મડી એવું મારા ચેહરભાઈના ગોગાના રોમ કે છે દેવરાજ ભાઈ એ કુસાવાડાના રબારીઓ મારો ભગવાન ખમા કહી રહ્યો છે રોમ ભાઈ બીજી બાજુ ગિરનાર નો મેળો એ દેવા લાખોની પેન હોય 1000ની પેન હોય સોનાની પેન હોય ઓ ગુંજે લટકતી હોય પણ લપતો ના આવડતો હોય શું કામ ગમે એવું દેવું હોય ગમે એવું બળવાળું હોય પણ જો ભૂવો નખો દીવો પાકે તો દેવું શું કરે પણ વાયડા ઝરકટાની માતા હું શિવાની માતા તારી વેળા લઈને બોલું છું મારા ચેહરના શિકોતરના ભગવાન અત્યારે હું દેશી રબારીની માતા વેળા લઈને બોલું છું બાપા મારા ભરભુ એવું કે છે વાયડ તીરાના ધુના માટી માતા એવું કહું છું જગતમાં બધું ખૂટી જાય સંજય અમિત મારી પંચો મડી એક પળની આશી અને કોક ગુરુએ શીખવાડેલું શિક્ષણ હાચો કોઈ દાડો પૂછશે નહીં એવું મારા દેવના ભક્ત હે રમતે રમે કડો હોયો રે હર ભાઈ રમતે રમે કડો કોક શેર હોય તો ઉપર હવા શેર હોય પણ મારી કુચાવાડાની માતા બબન શેર કહેવાય મડી કોઈ દાડો તો ગરીબના વેલમાં બેઠી છું
બૂન કોઈ દાડો કોઈ ગરીબનો ઓળખો પૂરો કર્યો છે, મડી કોઈ દાડો દુઃખમાં મળી જઈશું, બૂન એનો સુખનો સાધન લાવનારું દેવું શું ભાઈ? ઓળખો તો પારસ મળી છે, ના ઓળખો તો પથ્થર છે, સાચું બૂન એવું મારા દેવના ભગવાન કે છે. હું સમાલ પ્રગણા વાયરના ચરકટાની માતા બોલું છું. મડી પણ જમદાડા વેળા ના હોય અને તંદાડા મળે એની વેળા પણ અલગ હોય એવું મારા દેવના ભગવાન કે છે. હા દુનિયા અમારી કોઈ હની રે નથી, મારી ગુમાની દશા રે હતી, કોઈ નાનું વાય નથી નગર દરવાડો હું મરતોલી મેઢી જાણની માતા બૂન હે હું વગરનાથની મઢીની માતા હતાની વેળાએ દરેકને ખમાકું છું. આ પોત પછી કુવાસુ બધા આવીએ છીએ પોત ઢગલો ભરી તો દેવા એ શિકોતરને જોઈને આવી છે. કોક એમ કે હું મારા બાપની માતાએ જઉં છું, તો કોક એમ કે હું મારા પિયોરની માતાએ જઉં છું, તો કોક એમ કે મારી મમાની માતાએ જઉં છું. પણ આવા કરી કોઈ ડગલો ને પગલો ભર્યો છે, બૂન કોઈનો રતિ ભારા મનમાં જો ખૂણામાં ખસકે વળતો પડ્યો છે. હા તારા ભગવાને ઉભી છે. માં દુનિયાએ દુઃખ ન જોયું હોય વણવરા દેવરાજ ભુવાએ દુઃખ ન વેઠ્યું. એ મારી જગલની શિકોતરને દુઃખનો શેતર દાદાને વાઢ્યો હતો. વાહ વાહ ભાઈ આજે કદાચ ઉમેશ કોઈ કરોડપતિ હોય ને એના 5 મિનિટ બેહારશો તો ચાલશે દેવા. બોલ મારું ગરીબ, મારું શેઢળિયું, મારા મનનો કોઈ વર્તો લઈને આવ્યું હોય, કોકના વસ્ત્ર ફાટેલા હોય અને એને ઠીકડા મારેલા હોય એટલે એને લુગડું વર્તો વાર લાગે અને પેલાને કરોડ રૂપિયા હોય લુગડું વર્તો વાર ના લાગે. પણ જેનું ફાટેલું હોય એવું નહીં કહેતી ઘાપ ફાડી નાખો, એવું નહીં કહેતી ધરતી ફાડી નાખો, પણ જગતમાં કોઈનું ફાટેલું હોય મડી ઢીકડું ના મારો મારું દેવાનું હું તો રૂપિયો વાળોની નથી, હું તો મોટો માઢોની નથી. માય મારા તન હાથવાની મારી વાજર તારે મન હાથવા. હે રબારીયું, રણપુરના રબારીયું, ઉષાવાડાના રબારીયું, આખર પાખરવાડના હે મારા ચેહરના ઝાપડીના સેવકો, હું વાડપીરાના ધુના માજની માતા છું. જેવા કોઈ દાડો મને માતાને કોઈ દાડો થાકલો નહીં આવતો, મને દેરાને ગડપણ નહીં આવતું. તમારે તો આયખું કાઢવાનું છે, મારે જૂથ કાઢવાનો છે. કાલે અમારે પેઢી જતી રહે તો બીજી પેઢી મારે આવવાનું છે અને મારા દેવા ને મારા દેવો સદાય માટે અમર રાખવાના છે વગર તકલીફ. એ તો જગત આખું જોડે મારી વેડારી કોણે, જગત આખું જોડે હર વેડાવાની કોણે કોણ એ શોથી રડીયો રે. જિંદગી જાતી તી પરોણે ઉજના શિકોતર વરોણે
છું હું વાયના જરકાની શિકોતર છું લ્યા એ હું ગુબરિયાળી બેટીની માતા છું મારું નામ શિકોતર મારો ગુરુ એ હું કંઠેરનું જાણું છું મારું છોડ્યું છૂટન મારું બોધ્યું બંધાઈ લ્યા હવા હો હાથેમાં બળવાય પણ મારું બટકું છૂટતું નહીં હું શિકોતર માતા છું પોતાની ગળાએ. ભાઈ મડી જગત એમ કે સંજય જાદુ તમે જાદુ જોયું ભૂમેશ તમે જોવા જતા આ જાદુ બતાવું ચાલો હે ભાઈ મડી શું નામ તમારું વિજયભાઈ સવાર પડે અને સૂર્ય ઉગે તમે સીટ પાડવા ગયા હતા નતા ગયા તો રાત પડે અને ચોદો ઉગે તો એની સીટે કોઈ તમે પાડવા નતા ગયા એ તો મારા રોમના ઘરનું એક જ જાદુ છે એ આંખ में से ઉગ્યા વગર નહીં જતો અને તમારું ઊંચું છે તો મારા શિકોતરના ચહેરના ભગવાન એવું કે છે પેઢીએ હાચવજો કોઈ દાડો આથમમાં નહીં દે. મારા જીવના ભગવાન ગોણું ગાવાની વેળા રે નથી રે મારી ગોણું ગાવાની વેળા રે નથી રે મારું કોઈ નતું ગાય નથી હર ભાઈ હતી રે મારા દુનિયા રે દુનિયા અમારી હમીરે નથી કોઈ નતું એ મારી હરે હરે વાલા જો ભાઈ આજનો દાડો ને આજનો ટાઈમ ટેબલ દેવરાજ લખવો લખી લેજો કોઈ દાડો અડધી રાતે જો આબરૂ બચાવવા આવીએ છું કોઈ દાડો આબરૂ લૂંટા તો બચાવીએ છે અને કોઈ દાડો કોડું પકડીને હવા હો કદાચ વેરિયમ થી બહાર કાઢ્યા છે તો આઈ ગયો છું કદાચ વેરી ઢકવાથી મારું ચહેર શિકોતર નું વેણ હા અલય ઉપર વાળે દેશી ઢોલ વાગે પરદેશીડા ઉપર વાળે દેશી ઢોલ વાગે રેલો મારી ચહેરો બેના ચાલે વાગે પરદેશીડા ચહેરો બેના ચાલે વાગે પરદેશીડા ઉપર વાળે દેશી ઢોલ વાગે રેલો ઢોલ વગાડતો ના તાકાત મને ધૂળવાની હેડ ચાલ્યા હાચું બોલ વગાડવો એટલો વગાડ મડી ધૂળવાની હેડ ચાલ્યા હાચું બોલ ભાઈ માતા ચાલ્યા એ વગાડતો ના લાગે મને ધૂળવાનો થાક નહીં લાગતો લ્યા.
સવા 4 વાગ્યા વગાડે અને 4 વાગ્યા સુધી એક ને એક ધૂળનાર જ મારું છે શિગોતરનું ગામ છે. મામા મને કોઈ જાણો ડુબડા છે ધૂળતા આવડી નહીં બોલ અને બાપડી બચારી થઈ તો જોઈ બોલી જ નહીં. હાચો અને મડી ધૂળનું ધૂળું તો શેધડિયા રબારીની માતા માટે જોતા મામા એવો જગતની માતા બોલું લ્યા. હે જગત કલર કરી મોટું થાય. હું દેશી રબારીની માતાના ધૂળેલી મોટી શરીર છે. હાચો જંદાળે ચોટીલાના ડુંગરે દીકરી તંદાળે મને મારા ગુરુએ શીખવાડેલું છે. ઘોડાનો રોગ પણ મને બોલવાની આદત નહીં. પણ કહેવાય છે ઉંદેડાને આળો ના હોય, મનાડીને માળો ના હોય, મડી કાગડો કોદાનો રૂપાળો ના હોય, હસકો કાળો ના હોય, કુવારોનો હાળો ના હોય, રબારીની માતાનો કાળો ના હોય. મગજ મારી મારી જીવરાણી હે ભાઈ રે દરેકની જય. આવનાર જનાર ઉઠનાર બેહનાર મારો ભગવાન લાજ રાખશે. આજ તો ખમા કહેવાની વેળા હોય, કોઈ ચોપડા ના હોય. કદાચ માસ્તર ચોપડો લઈને બેઠો હોય તો એના હાથમાં માસ્તરના હાથમાં ચોપડો પેન હોય તો એને હું માસ્તરની માં છું તો મારા હાથમાં ચોપડો પેન છે. કોણ જેવા હેતી હોય આવ્યું છે અને કોણ જેવી લગડીથી હોય આવ્યું છે એની નોંધ રોમ જોડે ના કરાવો તો મારું હેરાન ફૂલો થાય દેવનો હાથવો તો પેઢીઓ ગરીબ થઈ જીવો તો તેરું ગોદાનો ગરીબ ના થાય. તમે તમારા ભણોના મેલો તો દેવ ભણો મેળાની બાબી કેટલાનો ચડિયો થઈ ગયો છોડાવનારો મનતું. રિધમ સાઉન્ડ વાળું દરેકની જય. એ મારો ભગવાન એવું કહે છે આ તારો જગત એમ કહે છે કે આ ફૂલ કર્માઈ જવાના. ના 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 ના, આ કર્માવા બધા નહીં, આ વાવેતર કર્યું છે. અને વળી ભુવા ધોરણ એમ કે આ કાશી ક્ષેત્ર વૈદા કર્માઈ ચોથી. કાશીમાં તો નરું ગંગાના નીર છે અને આ નીરમાં નરવા ઉજી છે. તારો વસ્તા તારી ભેટીઓ વાટતો થાકશે પણ આરી ઉગતો નહીં થાકે. પણ તમે દાંતડું લઈને ના જાતા કે અમારી શિકોતર ઝાપડીનો વાયેલો ફૂલ છે એટલે તમારા માણસોથી ના વઢે. આ તમારે મારા દિવસ જઈ અને હાથ જોડવાના છે. ભલા એગોળની માતાઓમાં હાથ જોડે રાખજો. રણપુરનો મારે તમે નહીં ભૂલો તો એ માતા તમને કોઈ દાડો નહીં ભૂલે એવું મારા દેવના ભગવાન કહે છે.
એક બાજુ ગોમ હતું, ગોમના વચ્ચે નદી, પેલી બાજુ જંગલ ને રણલીલા માન દીકરો જેમ. અને એક બાજુ મેઘ વર્ષો અને નદીમાં નીર આવ્યો. એટલે માને ચિંતા થાય દેવા કે મારો દીકરો હું બે નેકલેસ દે આ નદી પાર કરતા કરતા જો મારો દીકરો તણાઈ તો નહીં જાય ને. પણ માએ કીધું બેટા ચિંતા ના કર, લાય હું તારું પોડું પકડું તને આ નદી પાર કરાવી દઉં. એટલે દીકરો બોલ્યો દેવા જેવો હતો કે નાના ના માં તને ઉંમર પહોંચી છે, હું તને નદી પાર કરાવું, તું મને શું કરાવતી હતી. એટલે માએ વિચાર કર્યો છે આવડો પણ બળમાં બોલે જડતન બોલે કશો હતો નહીં બેટા પાવરમાં પઈ જાવ. અર્ધ વચ્ચે જ્યાં બ્રેક વધ્યો છોકરાનો હાથ માંથી સૂચી ગયો. પણ માયો પકડ્યો મારો છોકરો તણી જાય. માએ દીકરાનો હાથ પકડી અને નદી પાર કર્યા છે. તો તારો જન્મારો પાર ના પડાવ તારું નામ